પ્રાંતિજ તાલુકાના પોગલુ પીએચસી કેન્દ્ર પર કોરોનાની મહામારીને લઈ જિલ્લા આરોગ્ય અધિકારીના હુકમનો અનાદર કરી જિલ્લા બહારથી અપડાઉન કરતા ડોક્ટરો સાંજે 4 થી 5 વાગે દવાખાનાઓ બંધ કરી નિયમોનો નેવો મૂકી કાઢો પીવડાવવામાં આવ્યો છે આયુર્વેદિક આયુષ ડૉક્ટર દ્વારા કોઈ દવા આપવામાં આવી હોય આજ દિન સુધી નહીં આપવામાં આવી બરાબર પછી આયુષ ડૉક્ટર ગામમાં રીસી કે બીજે કોઈ રીસી 5 વાગ્યા સુધી રીસી ભાઈ બધા જતા જ રીસી બરાબર અને બીજો સ્ટાફ મેડિકલ ઓફિસર સાહેબ ડૉક્ટર સાહેબ કોઈ નહીં 5 વાગ્યા દિવસો રહે છે બસ જતા રહે છે બધા ઘરે બરાબર અને કોઈ ઉકાળો પીવડાવવામાં આવ્યો હોય તો મોનો કશું જ નહીં આયુષ ડૉક્ટર દ્વારા કોઈ જ કોઈ પણ નહીં બરાબર પછી કોઈ દવા બવાઓ આપવામાં આવી હોય કશું નહીં આપતા બરાબર ભૂતકાળમાં આ મેડિકલ ઓફિસર અને અન્ય સ્ટાફને ભૂતપૂર્વ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી મનીષ ફેન્સી દ્વારા અનિયમિતતા દાખવતા નોટિસ આપવામાં આવેલી હતી।